ઓકે, હવે આપણે થોડા મોટા સાથે વાત કરીએ, કે કેશવાનંદજી. હા જી, હા જી, તો આપણે ગુરુ પૂર્ણિમાની વધારે વાત કરીએ ત્યાર પહેલા આજે એટલીસ્ટ તમે વિધિ અને શ્રેય ગુરુ પૂર્ણિમા એટેન્ડ કરેલી. ઓકે, તો વિધિબેન, તમારો શું એક્સપિરિયન્સ થયો? શું કર્યા એવા? શું કમાણી કરીને આવ્યા? હા, જય સચ્ચિદાનંદ. આજનો જય એક્સપિરિયન્સ બહુ જ અદ્ભુત રહ્યો. કોઈ દિવસ આટલો સારો એક્સપિરિયન્સ નહીં થયો. એવરી વીક જઈએ કીર્તન ભક્તિમાં, તો ખાલી કીર્તન ભક્તિ કરીને આવતા રહીએ, બટ આજનો કંઈક એડવાન્સ જ એક્સપિરિયન્સ રહ્યો છે. આમ દાદા ભગવાન પ્રત્યક્ષ સ્ટેજ પર આવીને બધાને આમ આશીર્વાદ આપતા હોય ને એવું દેખાયું આજે મને. કારણ કે એક બહુ સરસ. વાતાવરણ અને માહોલ ઉભો થયેલો ને, જે બહુ જ અદ્ભુત હતો ખરેખર. અને જે નવી નવી વાતો જાણવા મળી ને, કે બધી વસ્તુ દાદાને સોંપી દો. આજે જ વાત નીકળી હતી તમારા મમ્મી એ દાદા સાથે વાત થઈ હતી કે 5 આજ્ઞા પાડવાની જવાબદારી મારી, મારો સંસારનો બોજો બધો તમારા પર. આ વાત નીકળી હતી સત્સંગમાં, તો બહુ જ સરસ એવો ખુલાસો થયો કે આપણે દાદાને બધું જ સોંપી શકીએ છીએ. આપણે ખાલી 5 આજ્ઞા પાડીશું અને દાદાને સંસાર આખો સોંપી દઈશું. મેં તો એ જ નિશ્ચય કર્યો કે બસ હવે 5 આજ્ઞા પાડવી છે અને દાદામાં રહેવું છે અને દાદાને બધું સોંપીને આવી આજે. બહુ સરસ. બહુ બહુ સરસ. તો આપણે આજે પછી શું નક્કી શું કર્યું એન્ડમાં? એન્ડમાં તો બસ દાદામય રહેવું છે, મોક્ષે જવું છે અને બસ સંસારની ચીજો નહીં જોઈતી હવે. એવું તો એવું નક્કી કરવાનું. અને બધામાં સિન્સિયરિટી રહે, એમ 3 ગોલમાં અને બધામાં બધું બહુ માંગ્યું આજે તો દાદા જોડે. ઓકે શ્રેભાઈ. હા, જય સચ્ચિદાનંદ. સંભળાય જય છે? સચ્ચિદાનંદ. હા હા ઓકે. તો આજે હું તો સવારના સેશનમાં નહોતો જઈ શક્યો, કારણ કે મારે થોડું કામ હતું, એટલે બપોર પછી ગયો હતો. અને બહુ અદભુત સત્સંગ ચાલતો હતો એ દરમિયાન જ. અને કમલેશ આનંદજીએ બહુ સરસ વાત કરી હતી આજે, કે ગુરુ પૂર્ણિમા મતલબ જે આપણને ખબર છે કે દાદા એ દિવસે બહુ વાતો ના કરે, સામાન્ય રીતે બહુ ઓછી મહાત્માઓ સાથે વાત કરે, ને મતલબ ફૂલ મૂન જે પ્રગટ થયેલો હોય, તો એ દિવસે એટલે એવું કીધું એમને કે અંદરથી જો કોઈ પ્રશ્ન પૂછશો ને તો ઓટોમેટિક સોલ્યુશન મળશે, મતલબ દાદા જવાબ આપી દેશે. એટલે એમને એક વાત કરી હતી કે મેં સવારે ઉઠીને મને એક પ્રશ્ન થયો હતો કે અભેદતા એટલે શું, મને હજી સમજાતું નથી. તો દાદાએ એમને જવાબ આપ્યો કે મારી સમજણ ને તારી સમજણ તું મેચ કર લે એટલી અભેદતા છે તારી, એટલી અભેદતા ખુલી જશે, મતલબ એટલો આપણી બેની વચ્ચે કોઈ ભેદ નથી. અને પછી પરેશ આનંદજીએ કીધું હતું કે હું અને દાદા એક જ છે, એ સૌથી મોટી અભેદતા. એટલે મને તો ઘણું અંદરથી એવું થયું કે આપણને તો કેટલા ભેદ પડે છે હજી મહાત્માઓ સાથે, હજી મહાત્માઓ સાથે જ પડે છે તો બહારની તો કઈ વાત કરીએ. એટલે એ અભેદતા વિશે બહુ બહુ સારું જાણવા મળ્યું. અત્યાર સુધી થોડીક થોડા મિસકોન્સેપ્ટ થતા હતા, થોડી મિસઅન્ડરસ્ટેન્ડિંગ થતી હતી, એ બધા ફંડલી ગયા. અને બીજું એક એ સરસ જાણવા મળ્યું કે આપ જ્ઞાન મળ્યા પછી હવે પ્રેક્ટિકલ વસ્તુ છે તો એને એક્સપેરિમેન્ટમાં મૂકવી બહુ જરૂરી છે, નહીં તો તમને એનું પરિણામ નહીં મળે. એટલે આપતા પુત્ર સાહેબોએ બી કીધું કે અમે બી એક્સપેરિમેન્ટમાં હજી સુધી અમારી જાતને મૂકીએ છે ટિલ ટુડે. તો મને થયું કે મેં વચ્ચે થોડા એક્સપેરિમેન્ટ કરેલા પછી તો જાણે બહુ મોટો ગેપ પડી ગયો, લગભગ 2-1 વર્ષ થયા હજી સુધી કઈ થયું ના. તો એ એ એ વસ્તુ રિકોલ થઈ અગેન કે યસ, વાત બરાબર છે કે એક્સપેરિમેન્ટમાં જો નહીં મૂકો તો પછી તમને ખબર નહીં પડે કે પ્રોગ્રેસ કેવી રીતે થઈ રહી છે ને ક્યાં આપણે અટકી ગયા છે. તો એ જે આહારનું જે એક્સપેરિમેન્ટની જે વાત કરી કમલેશ આનંદજીએ કે મારે તો મતલબ જો બોલવું નથી આ બનાવો તે બનાવો, જે આપણે
બાળકો સાથે ભી કરેલું એકાદ વાર કે ટેબલ પર જે આવે એ જ મારું લંચ ને એ જ મારું ડિનર છે. એ એક્સપેરિમેન્ટ આપતા પુત્ર સાહેબો ભી કરી રહ્યા છે. મને મારી જાત પર એ થયું કે આટલી નાની વાત તું હજી કેમ કેટલું કેટલો પાછળ છે તું હજી તો ઘણું બધું કેટલું બધું અચીવ કરવાનું બાકી છે. આપણે અક્રમ વિજ્ઞાનમાં ભી શું કહેવાય જે એક ગોલ બનાવીને ત્યાં સુધી પહોંચી શકીએ તો એ બહુ બધા નિશ્ચય કરીને આવ્યો છું દાદાની હાજરીમાં ત્યાં ગાડી. અને લેટ્સ સી લેટ્સ હોપ કે એઝ સૂન એઝ એ બધું સ્ટાર્ટ થાય ને પાછી પ્રોગ્રેસ આગળ વધે. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. બહુ સરસ. શ્રેયભાઈ વેરી ગુડ. નીતિબેન અને શ્રેયભાઈ તમે બહુ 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 માગ્યું તો બધું સાથે નહીં મળે એટલે ત્રણ વસ્તુથી સ્ટાર્ટ કરજો. ઓકે, બીજી કે મને સંસારના જોયા જો એવું ના ચાલે. તો સંસાર છે, તમારે શું કરવું છે, ત્રણ એક્સપેરિમેન્ટ લખજો અને પછી ટાઈમ મળે તો શેર કરજો. ઓકે. અને હવે આપણે પંકજભાઈ. હાજી. હા, તમે સંગપતિ બોલો. આજે તો તમે ધૂમધામ ધૂમ કરીને આવ્યા કેલનપુરી. તો તમારો એક્સપિરિયન્સ કહો, શું કર્યું તમે, પછી આપણે કેશવાનંદજીને સાંભળીએ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. કેશવાનજી, રજનીકાંતભાઈ, સર્વે મહાત્માઓને જય સચ્ચિદાનંદ. બસ છોકરાઓથી બી અમે બહુ સરસ શીખી રહ્યા છે અત્યારે. તો આ છોકરાઓ સત્સંગમાં એટલો બધો આનંદ આવે છે અને એમાં આજે એક્સપિરિયન્સ બધા પોતાનો કહે છે એમાં અત્યારે અમે પણ હવે એ સંપૂર્ણ પ્રોસેસમાં જ છે કે કેમ કરીને આ જ્ઞાનમાં આગળ આગળ વધતા રહીએ અને આગળ વધીએ. તો આપતા પુત્રોના સત્સંગથી એટલો સુંદર આ બે વર્ષથી તો જે લાભ મળી રહ્યો છે અને આજના દિવસનો તો ખાસ એમાં કોઈ મિનમેક નથી. પણ કન્ટિન્યુટી જે છે આ બે વર્ષની જે એમાં એક કેક આપતા પુત્રો એટલા સુંદર રીતે ખેલેલા છે અને દરેકમાંથી એટલી સરસ સરસ આખા જ્ઞાનની આજે વિજ્ઞાનનો જે ઉઘાડ પડી રહ્યો છે. દાદાનું જ્ઞાન તો મળી ગયું પણ એના આધારે હવે જે આ ઉઘાડ પડતો જાય છે એમાંથી એક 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 ક્લુ મળે છે એના આધારે બહુ સુંદર રીતે આગળ આગળ વધાય છે. બાકી તો ખાસ પછી આજનો એક્સપિરિયન્સ કહો ને તમે, આજ કે તમે દોડાદોડી કરતા હતા કે થોડો એક્સપિરિયન્સ કહો આજનો. આજના એક્સપિરિયન્સ તમે કહો છો. હા, ચોક્કસ સાહેબ, એવું જ થાય છે. કારણ કે થોડુંક મેનેજમેન્ટ પોઝિશનમાં રહ્યા હોય ને એટલે કોઈક વાર થોડુંક સંભળાય, થોડુંક જતું રહે, આમ તેમ બધી માથાકૂટ ચાલતી હોય. પણ ઓવરઓલ અભેદતાનો એટલો સરસ ફોડ પડ્યો અને ગુરુ પૂર્ણિમા એ બી ખાસ પરેશાનજીએ એટલો સુંદર ફોડ આપ્યો એટલે ગુરુ પૂર્ણિમા એમ કરીને કે ગુરુ એટલે આખો પ્રકાશ છે એ રીતે એમને જે ફોડ પાડ્યો આખો. અને દરેકે દરેક આપતા પુત્રની એક એક શૈલી બહુ સુંદર રહી અને મેં તમને કીધું એવું થોડુંક પ્લસ માઇનસ બધું ચાલ્યા કરતું હતી. બરાબર. એટલા માટે તો તમારો રિસ્પોન્સિબિલિટી એટલે ખ્યાલ આવ્યો. બહુ સરસ. આજે અમારું સેન્ટર હતું કેલનપુરી નહીં આપણે આ સુરત. અને એ જગ્યા પર જે જગ્યા પર દાદાની પ્રેઝન્સ હતી આજે દાદાની ખૂબ યાદો બધા આપતા પુત્રો થ્રુ નીકળી કે આપણે કેવી રીતે દાદાને અહીંયા લઈ આવતા હતા સુરતમાં અને આખું દેરાસર કેવી રીતે તૈયાર થયું, દાદાની અંદર શું ભાવના હતી અને જે જે દાદાની અંદર ભાવના હતી તે બધી તીર્થધામમાં એ દાદાએ પહેલા એડવાન્સમાં કે બધા અમારા મહાત્માઓને કોઈ તકલીફ ના પડે કે મહાત્મામાં સત્સંગ હોલમાં ક્યાં બેસશે એ પહેલાથી દાદાની આખી ઇમેજિનેશન એક જ હતી કે કેમ કરીને આ સેન્ટર એક બને જે વર્લ્ડનું કેન્દ્ર થઈ જશે એવું દાદાને જે મિશન હતું તે આખું મિશન ત્યાં તૈયાર થયું છે. અને એમાં દાદાની પ્રેઝન્સ બધાને અનુભવ કરી, એક એક મહાત્મા એટલા ખીલી ઉઠ્યા
કે અમે કઈ જગ્યા પર બેઠા છે જ્યાં દાદા ભગવાન હાજર છે દાદા ભગવાન જ્યાં કમ્પ્લીટ હાજર છે કેલમપુરી કામરેજ બધા જગ્યાએ બધા સેન્ટર્સમાં જ્યાં જ્યાં દાદા વિચર્યા હતા એ દાદા કહે કે અમે તીર્થ સ્થાન થઈ જાય જ્યાં જ્યાં દાદાના પગલા પડ્યા તો એ બધા મહાત્માઓએ અનુભવ કર્યું દાદા ભગવાન કહેતા હતા કે અમારે આ દિવસે કોઈ બી વ્યવહાર ના હોય કઈ ખટપટ ના આવે અમે એ દિવસે ફૂલ પ્રકાશમાં હોઈએ અને ફક્ત મહાત્માઓને આશીર્વાદ આપીએ અને એની અંદર જે જે કઈ ભાવના હોય તે પૂરી થાય અને કેવી રીતે કે દાદાને કેવું ના પડે દાદા ખાલી આ તમારે અંદર જે ભાવના હોય ને ખાલી દાદા જય સચ્ચિદાનંદ કરે દાદા પહોંચી જાય એવો એ દિવસ હતો ગુરુ પૂર્ણિમાનો દર વખતે ખાલી તમે આમ દર્શન કરો દાદાને હાથ ચડાવતા અને દાદાને અંગૂઠે મૂકતા માથું અને દાદાને હાર પ્રસાદી અમને આપતા અને એ પ્રસાદીમાં દાદા ખાલી ફક્ત આંખોમાં જય સચ્ચિદાનંદ કરતા એ જય સચ્ચિદાનંદમાં દાદા બધું સર્વસ્વ આપી દેતા અમારા અનંતકાળના પાપોને ભસ્મીભૂત કરતા અમારી અંદર એવી પ્રેરણા અમારી એવી શક્તિ પ્રગટ કરતા કે આખો વર્ષ અમારી બેટરી ચાર્જ થઈ જતી એવા બધા મહાત્માઓને અનુભવ થયા અને દાદાનો જે વર્ણન થયું ભૂતોના ભવિષ્યથી કે આવા જ્ઞાની પુરુષ આવા દાદા ભગવાન કોઈ કાળે થતા નથી અમે બધા કેટલા પુણ્યશાળી છીએ કે અમને એવા દાદા ભગવાનના દર્શન થયા એમનું વર્ણન કરવાનું સાંભળવાનું મળ્યું આનું વિજ્ઞાન પ્રાપ્ત થયું અમને અમને દાદા ભગવાન એઝ અ એક મોડેલ મળ્યા એ અમારી કેટલી બધી પુણ્ય છે કે અમને આ વસ્તુ હાથમાં મળી બાકી આ કાળમાં જે પાંચમો આરો જે લપસણું કાળ એમાં મોક્ષ સિવાય કઈ વાત સાંભળવાની ના મળે એવી અમને વસ્તુ હાથમાં મળી એવું સંકેત હાથમાં મળ્યું તેવા દાદા ભગવાનને બધા ખૂબ પ્રેમથી દાદાએ ખૂબ આનંદથી ગુરુ પૂર્ણિમાના પદો ગાયા અને દાદાને હાજર કર્યા અને દાદાના દરેક જણાએ ગુણગાન કર્યા કે દાદા કેવા હતા કેવા હતા કે એમને પોતાના માટે કોઈ દિવસે કશું વાપરેલું નહીં સવારે 6:30 વાગે એ જાગતા રાત્રે 11:30 વાગ્યા સુધી એમની પાસે બીજું કઈ બી કામ નહીં હતું કેમ કરીને જે લોકોને અમને દર્શન થયા છે કેમ કરીને આ બધા લોકો મોક્ષને માર્ગ ઉપર ચાલે અને કેમ કરીને આ બધા મોક્ષે જાય એક જ મિશન હતું તો એ પોતાની માટે કોઈ દિવસે વિચારેલું નહીં એમના જીવન દરમિયાન કેવા બધા ભારી સંજોગો આવતા હતા અમેરિકાથી જ્યારે છેલ્લા ઘડીમાં આવતા હતા અને ત્યારે તબિયત બહુ ખરાબ હતી એ જમાનામાં દાદા ભગવાન માટે બધા સરેન્ડર કરવાનું તૈયાર હતા તો ત્યાંથી બધા મહાત્મા કહ્યું કે દાદા તમે ફર્સ્ટ ક્લાસમાં સુઈને જાઓ તો બી દાદા ફર્સ્ટ ક્લાસમાં નહીં આવેલા થર્ડ જે ઇકોનોમિક ક્લાસ હોય છે ને ફ્લાઇટમાં એ ઇકોનોમિક ક્લાસમાં આવેલા અને એટલી બધી તબિયત નરમ હતી તો પણ કે દાદા કે એક રૂપિયો એ દાદા જે કંઈ હતું તે બીજા કોઈનું વાપરવામાં નહોતા બિલીવ કરતા કે કેમ કરીને કોઈ પણ પ્રકારની સગવડ નહોતા લેતા ઇવન એટલી એટલી જાગૃતિ કે ગમે ત્યારે બી કોઈ બી ઘરમાં જાય કે પગલા કરવા જાય કે ત્યાં દાદા સત્સંગ કરવા જાય દરેક ઘરમાં એસી હોય તો એસી નહોતા ચલાવતા ફેન હોતું નહોતા ચલાવતા કે પૂતગલ માટે કઈ સુખ મેળવવાનું દાદાને આખા જીવનમાં એક સેકન્ડ માટે બી વિચાર નહોતો આવતો બીજાના માટે પોતાના પૂતગલ માટે મને મને આ ફેન ચલાવતો સુખ મળશે એમાં કોઈ દિવસે દાદાનું ચિત્ત જ નહોતું અને એવી સગવડ તો દાદા કોઈ દિવસે અહીંયા પોતાના માટે લાવતા જ નહોતા કેમ કરીને બીજાને સુખ આપીએ કેમ કરીને બીજાને સુખ આપે એ જ ભાવના પણ પોતાના માટે તો દાદાએ કશું ખર્ચેલું નહીં તબિયત બહુ ખરાબ થઈ ગયેલી દાદાને ડોક્ટરે કહ્યું કે ભાઈ બહારના જે બધા પરમાણુ જે હવામાં આવે છે એ તમને બહુ હેરાન કરશે દાદા ભગવાન તમે છે ને તો આ અમે અહીંયાથી મર્સિડીઝ ગાડીનું બંદોબસ્ત કરીને આપીએ છીએ કે તમે છે ને હવે પછી સત્સંગમાં ગમે ત્યાં બી ગમે તે સિટીમાં જાઓ તો તમે મર્સિડીઝ ગાડીમાં એસી ગાડીમાં જાઓ તમે બહાર આવી રીતે ફરશો નહીં તો દાદાએ ના પાડેલી કે અમને કઈ આ ગાડીઓ અમે ક્યાં બાંધીશું આ અમારે હોય નહીં આ બધું જ્ઞાની પુરુષને કશું હોય નહીં સંસારની કોઈ પણ પ્રકારની ભીખ નહીં તમે કરોડો રૂપિયા એમને આગળ મૂકી દો તો એમને ખુશબુ આવે નહીં કોઈ પણ પ્રકારનું માન ના જોઈએ લઘુત્તમ ભાવમાં આખું જીવન કાઢ્યું એવા દાદા કોઈ દિવસે સાંભળવામાં ના આવે કલ્પનામાં ના આવે એવા દાદા ભગવાનની આજે ગુરુ પૂર્ણિમા ઉજવી તો ત્યારે અમે દાદા ભગવાન એક એક ગુણને ગાતા હતા કેવા દાદા હતા પોતાના માટે તો એક પળ બી જીવન નહીં કાઢેલું
બીજા માટે આપણે આખો દિવસ આપણું ચિત્ત શામાં હોય છે કેમ કરીને હું સુખ કરીને આમાં ફીલ જાઉં તો મને આરામ મળશે આખો ચિત્ત એમાં હોય છે એમને આત્મા સિવાય કશું નહોતું કારણ કે આ પૂતગલમાં રહેતા જ નતા દાદા કે અમે એક સેકન્ડ પણ એમ પટેલ જોડે જોઈન થઈને રહેલા નહીં જ્યારથી આ જ્ઞાન થયું એવું મેં જ્ઞાન તમને કેવળ જ્ઞાન આપ્યું છે કમ્પ્લીટ કેવળ જ્ઞાન એ તમને હાથમાં આપેલું છે હવે એ તમે એમને અનુભવ કરો આજના દિવસે અમે બધાએ દાદા પાસેથી એ જ શક્તિ માંગી કે દાદા ભગવાન જેવું આપની અંદર આખું ભગવાન પદ કેવળ જ્ઞાન પ્રગટ થયું છે એવું અમારું કેવળ જ્ઞાન પૂરું કરાવો અમને અહીંયા મોક્ષ અનુભવાવો અને પછી અમને અલ્ટિમેટ સિમંદર સ્વામીના દર્શન કરાવીને મોક્ષે લઈ જાઓ આ સંસારની કોઈ બી વિનાશી ચીજમાં હવે અમારું ભાવ રહ્યું નથી હવે અમારું ચિત્ત રહ્યું નથી અમે નિરંતર આપની આજ્ઞામાં રહીએ અને આપે જેવી રીતે જીવન જીવી ગયા એવી રીતે જીવન જીવવાની અમને કળા આપો એ આજે બધા મહાત્માઓ એક એક કરીને દર્શન કર્યા બધાને દાદા પાસેથી શક્તિ માંગી અને ખૂબ આનંદમાં બધા મહાત્માઓ દાદાની પ્રસાદી લઈને ઘરે ગયા અને બધાએ ડિસાઈડ કર્યું કે હવે આજ પછી અમારી જે જે કઈ બી વીકનેસ છે એ દાદા અમારી બધી વીકનેસ કાઢી આપો હવે અમારી ગાડી યાર્ડમાંથી બહાર કાઢો બહુ ટાઈમ થઈ ગયો અને હવે અમારી પાસે સમય છે નહીં હવે દાદા આપ અમને એવા આપના જેવા બનાવી દો અને આપની જેવી જે જીવન જીવવાની કળા છે અમને શીખવાડી દો જેથી કરીને અમે ક્યાંય પણ આ નિરંતર આપની પાંચ આજ્ઞામાં રહીએ તો જ અમને આત્માનો સુખનો અનુભવ થશે એવી દાદા ભગવાન અમને આશીર્વાદ આપો એવી રીતે બધાએ ગુરુ પૂર્ણિમા ઉજવી દાદાને પ્રેઝન્સનો અનુભવ કર્યો અને દાદા બધાએ કહ્યું કે દાદા ભગવાન આજે હાજર થઈ ગયા જય સચ્ચિદાનંદ વેરી ગુડ બહુ સરસ બધાનો શેર કર્યો